સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ગણિત પ્રત્યે જ્ઞાન વધે અને ટેકનોલોજી પ્રત્યે રૂચિ વધે તે માટે થઈને દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ વિજ્ઞાન મેળાનું આયોજન થતું હોય છે, ત્યારે આજે મેઘરજમાં તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન બાબતમાં પૂરી જાણકારી પ્રાપ્ત થાય, પ્રાયોગિક જ્ઞાન વધે તે માટે દરેક ક્લસ્ટર કક્ષાએ વિજ્ઞાન મેળો યોજાય છે અને ક્લસ્ટર કક્ષાએ જે વિજય બને અમને તાલુકા કક્ષાએ વિજ્ઞાન મેળા યોજાય છે. જે મુજબ મેઘરજ ખાતે વિજ્ઞાન મેળો યોજાયો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર, જિલ્લા શિક્ષણાધિકારી નૈનેશ દવે સહિતના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં ક્લસ્ટર લેવલે જે કૃતિઓ વિજય બની હોય તે તાલુકા કક્ષાએ ભાગ લેતા હોય છે, ત્યારે પાંચે વિભાગના કુલ 23 ક્લસ્ટરની 155 કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ જાતે અલગ અલગ પ્રકારના મોડેલ અને ચાર્ટ બનાવ્યા છે, રનિંગ મોડેલ પણ બનાવ્યા છે. શાળા લેવલથી જ વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિશે જાણકારી મેળવે, ગણિતમાં રૂચિ વધે તે માટે આ વિજ્ઞાન મેળા યોજાતા હોય છે. તાલુકામાં જે કૃતિ શ્રેષ્ઠ આવે તે જિલ્લા કક્ષાએ ભાગ લેશે. આજે તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર કુલ 23 ક્લસ્ટરના પાંચે પાંચ વિભાગની 115 કૃતિ ભાગ લીધો છે. દરેક કૃતિ દીઠ એક માર્ગદર્શક શિક્ષક અને બે વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા છે. આ જે કૃતિ છે એ પોતે ક્લસ્ટર કક્ષાએ પોતાના વિભાગમાં વિજેતા બની અને અહીંયા આવી છે. હવે પછી આ કૃતિ છે જિલ્લા કક્ષાએ આમાંથી જે શ્રેષ્ઠ કૃતિ હશે વિભાગ વાઇઝ એ જિલ્લા કક્ષાએ ભાગ લેશે. વિજ્ઞાન અને ગણિત પ્રદર્શન છે એનો મુખ્ય ઉદ્દેશ શરૂઆતથી પ્રાથમિક શાળામાંથી જ વિદ્યાર્થીની અંદર વિજ્ઞાન વિશે જાગૃતિ આવે, વિજ્ઞાન માટે વિચાર બી જે મૂકવાની વાત છે એ થાય અને વિજ્ઞાનમાં કેવા કેવા પ્રકારના બદલાવ લાવી શકાય એના મોડેલ દ્વારા સમજાવવાનો વિદ્યાર્થીઓ પ્રયત્ન કરે. વિદ્યાર્થીઓએ મોડેલ્સ બનાવ્યા છે, ચાર્ટ્સ બનાવ્યા છે, સાથે સાથે ઘણા વિદ્યાર્થીઓ વર્કિંગ મોડેલ પણ બનાવ્યા છે. આ તમામ જે ક્લસ્ટર કક્ષાએ વિજેતા થઈને આવ્યા છે એ તમામને હું અભિનંદન આપું છું અને આગામી જે જગ્યાએ જિલ્લા કક્ષાએ પોતે પસંદગી પામે એ માટે શુભેચ્છાઓ પણ પાઠવું છું. તમામ માર્ગદર્શક શિક્ષક શ્રી ભાગ લેનાર વિદ્યાર્થીઓ તમામને શુભેચ્છાઓ પાઠવું છું. થેન્ક યુ. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 ન્યૂઝ, અરવલ્લી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે.